નમસ્કાર મિત્રો, આપણે આ વિડીયોમાં રાજકોટ જિલ્લાની જોબ વેકેન્સીની માહિતી મેળવીશું. પહેલી જોબ વેકેન્સી છે જ્વેલરી મેન્યુફેક્ચરિંગ કંપનીમાં. એમાં પહેલી પોસ્ટ છે જ્વેલરી ફેક્ટરી ફ્લોર મેનેજરમાં 3 પોસ્ટ, HR મેનેજરમાં 3 પોસ્ટ, જ્વેલરી ડિઝાઇનમાં 5 પોસ્ટ, CADCAM ડિઝાઇનરમાં 5 પોસ્ટ, પ્રોડક્ટ ડિઝાઇનરમાં 2 પોસ્ટ, મેકેનિકલ એન્જિનિયરિંગમાં 2 પોસ્ટ, જ્વેલરી સેલ્સ એક્ઝિક્યુટિવમાં 3 પોસ્ટ, ક્વોલિટી ચેકિંગમાં 3 પોસ્ટ, ડેટા એન્ટ્રી ઓપરેટરમાં 5 પોસ્ટ. બાયોડેટા સાથે રૂબરૂ મળો સવારે 10 થી 12, સાંજે 4 થી 6. આજે ઇન્ડસ્ટ્રી એસિસ્ટન્ટ રાજકોટ 3. વોટ્સઅપ દ્વારા રિઝ્યુમ અથવા કોલ કરીને માહિતી મેળવી શકો છો. બીજી જોબ વેકેન્સી છે ફ્લોરિંગ ડેકોરેશન ગ્લોબલ પીવીટી લિમિટેડમાં. 150 ફીટ રિંગ રોડ રાજકોટમાં. એમાં પહેલી જોબ વેકેન્સી છે ફાઇનાન્સ મેનેજરમાં 1 પોસ્ટ, બીજી પોસ્ટ છે એકાઉન્ટમાં 2 પોસ્ટ, એક્સપર્ટ ડોક્યુમેન્ટેશન એક્ઝિક્યુટિવમાં 2 પોસ્ટ, HR મેનેજરમાં 1 પોસ્ટ, એક્સપર્ટ સેલ્સ એક્ઝિક્યુટિવમાં 5 પોસ્ટ, પ્રોડક્શન કોઓર્ડિનેટરમાં 1 પોસ્ટ. વધારે માહિતી માટે તમે વોટ્સઅપ દ્વારા રિઝ્યુમ મોકલી શકો છો અથવા કોલ કરી શકો છો. ત્રીજી જોબ વેકેન્સીની વાત કરીએ તો EPP કંપની પીવીટી લિમિટેડમાં છે. એમાં પહેલી પોસ્ટ છે મેકેનિકલ ડ્રાફ્ટમેનમાં 8 પોસ્ટ, સિનિયર એન્જિનિયરિંગ ડિઝાઇનર એન્ડ પ્રોપસ 4 પોસ્ટ, QMS એન્જિનિયરિંગમાં 1 પોસ્ટ, ઇન્ટરનેશનલ માર્કેટિંગ મેનેજરમાં 1 પોસ્ટ. ઈમેલ દ્વારા વધારે માહિતી માટે ઈમેલ અથવા કોલ દ્વારા માહિતી મેળવી શકો છો. જોબ લોકેશન છે મેટોડા. ચોથી પોસ્ટ રિક્વાયરમેન્ટ છે રાધે એન્ટરપ્રાઇઝમાં. કોમ્પ્યુટર ઓપરેટર, ઓફિસ વર્ક, મેલ ફિમેલ. નમગીન લાઇન માટે જોઈએ છે અને કોમ્પ્યુટરનું સામાન્ય જ્ઞાન હોવું જરૂરી. ગોડાઉન મેનેજર, મેલ કેન્ડિડેટ, પોતાનું વાહન જરૂરી. CV વોટ્સઅપ કરવું. ઇન્ટરવ્યૂ સમય સવારે 10 થી 5. રાધે એન્ટરપ્રાઇઝ, સમ્રાટ ઇન્ડસ્ટ્રીયલ એરિયા, ગોંડલ રોડ, ST વર્કશોપ પાસે, ફોર્ડ શોરૂમ સામે, રાજકોટ. વધારે માહિતી માટે તમે કોલ અથવા વોટ્સઅપ દ્વારા CV મોકલી શકો છો. પાંચમી જોબ વેકેન્સી છે શિવ હુન્ડઈમાં, નિયર PDM કોલેજ, ગોંડલ રોડ, રાજકોટમાં. એમાં પહેલી પોસ્ટ છે સેલ કન્સ્ટ્રક્શનમાં 10 પોસ્ટ, ડિજિટલ સેલ્સ કન્સ્ટ્રક્શનમાં 4 પોસ્ટ, કસ્ટમર રિલેશનશિપ એક્ઝિક્યુટિવમાં 8 પોસ્ટ, ઇન્સ્યોરન્સ મેનેજરમાં 1 પોસ્ટ, ફ્લોર હાઉસમાં 1 પોસ્ટ, ડ્રાઈવરમાં 3 પોસ્ટ, કેશિયરમાં 2 પોસ્ટ, સર્વિસ મેનેજરમાં 1 પોસ્ટ, વોરંટી ઇન્ચાર્જમાં 1 પોસ્ટ, સર્વિસ એડવાઇઝરમાં 4 પોસ્ટ, બોડી શોપ એડવાઇઝરમાં 3 પોસ્ટ. ઇન્ટરવ્યૂ ડેટ છે 23-24 માર્ચ 2023. તમે રિઝ્યુમ hr@chyundai.net પર મોકલી શકો છો. તમે તમારું રિઝ્યુમ મોકલી શકો છો Hyundaiમાં. ગુજરાતના દરેક જિલ્લાની ભરતી માહિતી માટે તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.